So, good morning, dear student, and welcome back. Recently, I have posted one audio message in our group, and I'm sure you all have gone through it. That audio message is regarding second unit test that is announced by the government of Gujarat. હવે સેકન્ડ યુનિટ ટેસ્ટની અંદર યુ હેવ ટુ સબ્જેક્ટ અકાઉન્ટન્સી એન્ડ ઇકોનોમિક્સ. સો ફાર વી આર સ્ટડિંગ સ્ટેટિસ્ટિક. તો સ્ટેટિસ્ટિકને જે છે હું બ્રેક મારું છું હમણાં, અને નાવ નેક્સ્ટ 10-12 ડેઝ જે છે વી વિલ કન્ટિન્યુ વિથ અકાઉન્ટન્સી. ઓકે, મેં ઓડિયોની અંદર મેન્શન કર્યું હતું કે વી હેવ ટોટલ 4 ચેપ્ટર ઇન ધીસ યુનિટ ટેસ્ટ. તો લેટ મી ગીવ યુ સમ આઈડિયા અબાઉટ દેટ 4 ચેપ્ટર. કયા 4 ચેપ્ટર જે છે તમને પીડીએફ જે મોકલી એ ગુજરાતીમાં છે, એટલે એની અંદર થોડી ભૂલ છે. હું તમને બતાવી દઉં છું કયા ચેપ્ટર તમારે પ્રિપેર કરવાના છે ફોર ધીસ યુનિટ ટેસ્ટ. ફર્સ્ટ ચેપ્ટર યુ હેવ અકાઉન્ટિંગ એન્ડ ઇટ્સ ટર્મિનોલોજી, બરાબર. ડ્યુઅલ ઇફેક્ટ ઓફ ટ્રાન્ઝેક્શન્સ, પછી જર્નલ એન્ડ અકાઉન્ટિંગ ઇક્વેશન્સ એન્ડ બિઝનેસ ટ્રાન્ઝેક્શન. આ 4 ચેપ્ટર એની અંદર મેન્શન કરેલા છે, બરાબર. આ જીએસટી વાળું જે છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, એ તમારે આ યુનિટ ટેસ્ટની અંદર નથી. સો ધીસ 4 ચેપ્ટર વી હેવ ટુ પ્રિપેર, અને વી વિલ સ્ટાર્ટ વિથ ધ ફર્સ્ટ ચેપ્ટર. તો તમે રોજ 1-2 વિડીયોઝ હું મૂકીશ, ધ્યાનથી તમે સાંભળજો. ફર્સ્ટ ચેપ્ટર જે છે એ આખું થિયરી છે, સેકન્ડમાં થોડું પ્રેક્ટિકલ્સ છે, અને ખાસ કરીને આ જર્નલ જે છે એમાં થોડું પ્રેક્ટિકલ્સ વધારે છે. આઈ અન્ડરસ્ટેન્ડ પર્સનલી કે ઇટ વિલ બી ડિફિકલ્ટ ટાસ્ક ફોર મી, કારણ કે મારું પર્સનલ પ્લાનિંગ જે હતું ઇટ વોઝ ટુ સ્ટાર્ટ ધીસ અકાઉન્ટન્સી ઇન ધ ક્લાસરૂમ ઓનલી. ઓકે, 1 સપ્ટેમ્બરથી હું એક્સપેક્ટ કરતો હતો, બટ હવે આપણા હાથની કાંઈ વાત નથી, બરાબર છે. એટલે હવે આ જ રીતના આપણે આ ચેપ્ટર્સ જે છે સ્ટડી કરવાના છે. હું મારી બેસ્ટ ટ્રાય કરું જ છું, સમજાશે તેવું નથી, પણ ક્લાસરૂમમાં હોત તો તમને વધારે એન્જોયમેન્ટ મળે, બિકોઝ ઇટ ઇઝ અ ન્યૂ સબ્જેક્ટ. પણ આમાં બી તમને એવો કોઈ ખાસ પ્રોબ્લેમ આવશે નહીં, એવી હું તમને એશ્યોરન્સ આપું છું. તમે લેક્ચર્સ બધા ધ્યાનથી સાંભળજો. ઓકે, તો વી બિગિન વિથ ધ ફર્સ્ટ ચેપ્ટર, દેટ ઇઝ અકાઉન્ટિંગ એન્ડ ઇટ્સ ટર્મિનોલોજી, બરાબર. આ ચેપ્ટર જે છે એનાથી આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, જસ્ટ હોપ દેટ બધાની પાસે ટેક્સ્ટ બુક તો છે જ તે, તેમ છતાં મેં એક પીડીએફ મોકલી છે, એ બી તમે જોઈ લેજો. ના, ફર્સ્ટ ચેપ્ટરનું ટાઇટલ જે છે એને તમે 2 પાર્ટમાં ડિવાઈડ કરી દો. ફર્સ્ટ ઇઝ અકાઉન્ટિંગ એન્ડ સેકન્ડ ઇઝ ઇટ્સ ટર્મિનોલોજી. એટલે આ ચેપ્ટરમાં ટોટલ 2 વસ્તુ તમારે સમજવાની. વોટ ઇઝ અકાઉન્ટિંગ, દેટ ઇઝ બેઝિક આઈડિયા ઓફ અકાઉન્ટ્સ કોને કહેવાય એઝ અ સબ્જેક્ટ. અને સેકન્ડ, અકાઉન્ટ્સમાં જે ટર્મિનોલોજી યુઝ થાય, ફોર એક્ઝામ્પલ તમે ડેબિટ, ક્રેડિટ, એક્સપેન્સ, ઇન્કમ એવું બધું સાંભળ્યું હોય, બટ વોટ ઇઝ ધી એક્ઝેક્ટ મિનિંગ ઓફ ઓલ ધીસ ટર્મિનોલોજી. ઓકે, બેલેન્સ શીટ ને P&L ને એવું બધું તમે સાંભળ્યું હોય, દે આર કોલ્ડ ટર્મ્સ ઓફ અકાઉન્ટન્સી. સો દેટ ઇઝ અનધર હાફ ઓફ ધ ચેપ્ટર. ફર્સ્ટ હાફ ઇઝ અકાઉન્ટિંગ. એટલે અકાઉન્ટિંગ, એઝ યુ નો that you are learning the subject for the first time, એટલે અકાઉન્ટ્સનો બેઝિક પહેલાં આઈડિયા તમને જે છે એ ક્લિયર થઈ જવો જોઈએ, અને પછી ટર્મિનોલોજી, એન્ડ ધેન સ્લોલી વી વિલ પ્રોસીડ ટુ લર્ન ધ સબ્જેક્ટ. એક વસ્તુ હું તમને સ્ટુડન્ટ્સ કહી દઉં કે અકાઉન્ટન્સી ઓર અકાઉન્ટિંગ ઇઝ અ ચેઇન ઓફ નોલેજ. એટલે ઈચ ચેપ્ટર ઇઝ કનેક્ટેડ વિથ ધ પ્રીવિયસ ચેપ્ટર. તમે સેકન્ડ ચેપ્ટર કરતી વખતે ફર્સ્ટ ચેપ્ટર ક્લિયર હશે તો જ સેકન્ડમાં તમને સમજાશે, થર્ડ ચેપ્ટરમાં તમને સેકન્ડ ક્લિયર હશે તો જ સમજાશે, લાઇક વાઇઝ ઇટ ઇઝ. ઓકે, એટલે એવું નહીં સમજતા કે ફર્સ્ટ ચેપ્ટર જે છે એમાં બધી થિયરી છે એટલે આપણે સીધું સેકન્ડ ચેપ્ટરથી, એ ફર્સ્ટ ચેપ્ટર સમજશો તો જ તમને સેકન્ડનો આઈડિયા આવશે. ઓકે, તો ફર્સ્ટ વી બિગિન વિથ અકાઉન્ટિંગ. વોટ ઇઝ કોલ્ડ અકાઉન્ટિંગ એ આપણે સમજવાની ટ્રાય કરીએ. જો આખું જે થિયરી જે છે મેક્ઝિમમ અમુક પાર્ટ જે છે હું સ્કીપ કરું છું, મેઇન ફોકસ તમને મેઇન પાર્ટની અંદર જ કરાવું છું. ઇન ધ ફર્સ્ટ પેજ ઇટ ઇઝ મેન્શન દેટ હાઉ ધી અકાઉન્ટિંગ હેઝ સ્ટાર્ટેડ. પહેલાં તમને ખ્યાલ છે કે અર્લિયર દેર વોઝ અ બાર્ટર સિસ્ટમ. બાર્ટર સિસ્ટમ મીન્સ વોટ? આ બાર્ટર સિસ્ટમ જે છે દેટ મીન્સ દેર વોઝ નો એક્સચેન્જ ઓફ મની. એટલે એટ દેટ ટાઈમ, મીન્સ આઈ એમ ટોકિંગ અબાઉટ 2000 years ago when the money was not invented. So at that time the transactions were done through barter system. Barter system means exchange of goods or service against goods or service. Money was not involved. તો ત્યારે એટલું બધું અકાઉન્ટ્સનો યુઝ નહોતો, પણ સ્લોલી જેવી રીતના હ્યુમન કાઇન્ડે ડેવલપમેન્ટ્સ કર્યું, ઇકોનોમિક્સ એક્ટિવિટીઝને એવું વધાર્યું,
એવી રીતના ધીમે ધીમે બિઝનેસને ઇન્ડસ્ટ્રીઝને એવું વધતું ગયું. લાઈક અકોર્ડિંગલી ધ યુઝ ઓફ અકાઉન્ટિંગ વોઝ સ્ટાર્ટેડ. નેક્સ્ટ પેરેગ્રાફની અંદર તમે જુઓ તો મેઇન આપણે ફોકસ અહીંયા કરીએ કે અકાઉન્ટ્સ જે છે એ નોર્મલ ટર્મ્સમાં કોને કહેવાય, જે તમારા માઇન્ડની અંદર અત્યારે જે છે એ પહેલાં આપણે સમજીએ. જુઓ, accounts in normal terms are record of receipt and payment as well as income and expenditure. કોઈ પણ બિઝનેસની અંદર અકાઉન્ટ્સ લખાતું એનો મતલબ શું થયો કે બિઝનેસની અંદર જે બી ટ્રાન્ઝેક્શન્સ થતા હોય દેટ ઇઝ રિસિપ્ટ એન્ડ પેમેન્ટ ઓફ ઓલ ઇન્કમ્સ એન્ડ એક્સપેન્ડિચર. આ બેઝિક આઈડિયા છે. તમે કોઈ પણ શોપ ઉપર જાઓ, ફોર એક્ઝામ્પલ રેડીમેડ ગાર્મેન્ટની શોપ ઉપર જાઓ, ઓકે, તો તમે ત્યાં એઝ એ કસ્ટમર જતા હો, પણ ઇફ યુ થિંક ફ્રોમ બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ તો એને એવરી ડે ઘણા બધા કસ્ટમર્સ આવતા હોય, તો એની પાસેથી ગુડ્સ સેલ કરીને પૈસા લે તો એને કહેવાય રિસિપ્ટ, બરાબર છે. એવી રીતના એને ગુડ્સ પરચેસ કર્યું હોય તો એને પેમેન્ટ કરવાનું છે, દેટ ઇઝ કોલ્ડ પેમેન્ટ. તો આ રિસિપ્ટ પેમેન્ટનું જે બેઝિક રેકોર્ડિંગ થાય એને આપણે અકાઉન્ટ્સ કહીએ, બરાબર છે. અ મેથડ, નેક્સ્ટ પેરેગ્રાફ તમે જુઓ, અ મેથડ ઓર સિસ્ટમ વિચ ઇઝ મેન્ટેન ટુ કીપ અકાઉન્ટ ઇઝ કોલ્ડ અકાઉન્ટિંગ. વોટ ઇઝ અકાઉન્ટિંગ? બેઝિક આઈડિયા ઇઝ વોટ? A method or system. તમે જો તો there are total 2 systems that later on we will discuss. One is દેશીનામા સિસ્ટમ and one is double entry accounting system. આગળ આપણે આ ચેપ્ટરના એન્ડમાં આવે છે. ગુજરાતની અંદર ઘણા ટ્રેડર્સ જે છે એ દેશીનામા અકાઉન્ટિંગ સિસ્ટમ ફોલો કરે છે, બટ ઇન્ટરનેશનલી એક્સેપ્ટેડ સિસ્ટમ ઇઝ ડબલ એન્ટ્રી. તો આ મેથડ કે સિસ્ટમ કે જેની અંદર અકાઉન્ટ્સ લખવાનું છે, ઓકે, દેટ સિસ્ટમ ઇઝ કોલ્ડ અકાઉન્ટિંગ. ઓકે, ફર્ધર પાર્ટ તમે જુઓ તો એની અંદર જ તમે જુઓ, અકાઉન્ટ્સ આર ઓલ્સો નોન એઝ બુક કીપિંગ. અકાઉન્ટ્સ આર ઓલ્સો નોન એઝ બુક કીપિંગ. બુક કીપિંગ મીન્સ ટુ કીપ ધ બુક્સ ઓફ અકાઉન્ટ. એકદમ ડિક્શનરી મિનિંગ તમે જોવા જાઓ. અકાઉન્ટિંગ ટર્મ ઇઝ યુઝડ એઝ અ સિનોનિમ્સ ઓફ બુક કીપિંગ. કોઈ પણ પર્સન એમ કે હું બુક કીપિંગ કરું છું કે હું અકાઉન્ટિંગ કરું છું, દેટ ઇઝ વન એન્ડ ધ સેમ, બરાબર. તો આ બુકની અંદર ઇન ધીસ બુક અકાઉન્ટિંગ ઇઝ યુઝડ ઇન પ્લેસ ઓફ બુક કીપિંગ. ઓકે, તો જ્યાં જ્યાં અકાઉન્ટિંગ વર્ડ યુઝ કરો એનો મતલબ બુક કીપિંગ મીન્સ હાઉ ટુ કીપ ધ બુક્સ ઓફ અકાઉન્ટ. હવે આ એક બેઝિક આઈડિયા આપણે લીધો, બરાબર. જે એક્સ્ટ્રા પાર્ટ મેં જે સ્કીપ કર્યો એ થોડું તમારે રીડિંગ જે છે એમાં રાખવું પડશે. મેઇન પાર્ટમાં આપણે ફોકસ કરીએ. તમે જુઓ તો અકાઉન્ટિંગનો જે એક્ઝેક્ટ આઈડિયા જે છે, અકાઉન્ટિંગ ખાલી ઇન્ડિયાની અંદર તો થતું નથી, તમને ખ્યાલ છે. અકાઉન્ટિંગ ઇઝ અ ઇન્ટરનેશનલ સબ્જેક્ટ, વર્લ્ડ વાઇડ સબ્જેક્ટ. સો ઇન એવરી કન્ટ્રી દેર આર ડિફરન્ટ અકાઉન્ટિંગ બોડીઝ. તમને ખ્યાલ હોય તો એક ઇન્ડિયાની અંદર આવી એક બોડી છે ICAI. સાંભળ્યું છે આ નામ તમે? ICAI. વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ ICAI? ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ અકાઉન્ટ ઓફ ઇન્ડિયા. જે ઇન્ડિયાની અંદર CAની ડિગ્રી જે આપે ને, ઇટ ઇઝ ICAI. તો ICAI ઇઝ ધ સુપ્રીમ અકાઉન્ટિંગ બોડી ઇન ઇન્ડિયા. ઓકે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ અકાઉન્ટ. તમારે CAનો કોર્સ કરવો હોય તો ICAI અંડર તમારું રજિસ્ટ્રેશન થાય ને તમને ICAI ડિગ્રી આપે. બીજી કોઈ બોર્ડ કે એવું નથી, એક નેશનલ લેવલનું બોર્ડ છે ICAI. તો લાઇકવાઇઝ ઇન એવરી કન્ટ્રી there are their own accounting bodies. So each country's accounting bodies have tried to define accountancy in different way. પણ આપણે જે સમજવાનું છે એ તમે જુઓ, accounting is presented in form of definitions by different accounting professional bodies. આ મેં તમને ICAI કીધું, it is accounting professional bodies. On the basis of definition of concept of accounting can be understood. The following definition is given by આ એક તમારે સમજો, અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સર્ટિફાઈડ પબ્લિક અકાઉન્ટ્સ. આ એક વેલ રેકગ્નાઇઝ અને વેલ રેપ્યુટેડ બોડી છે, AICPA. એનું શોર્ટ ફોર્મ AICP છે, અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સર્ટિફાઈડ પબ્લિક અકાઉન્ટ્સ. એણે જે ડેફિનેશન્સ અકાઉન્ટની સેટ કરી, ઇટ ઇઝ વાઇડલી એક્સેપ્ટેડ ડેફિનેશન્સ, અને અકાઉન્ટના લગભગ બધા કોન્સેપ્ટ જે છે આ ડેફિનેશન્સની અંદર આવી જાય છે. એણે કઈ રીતના ડિફાઇન કર્યું છે તમે જુઓ, અકાઉન્ટ્સ હાવ ઇટ ઇઝ ડિફાઇન્ડ બાય AICPA. અકાઉન્ટિંગ આ પરફેક્ટલી તમારે લર્ન કરવાની છે. અકાઉન્ટિંગ ઇઝ એન આર્ટ. ઓકે, અકાઉન્ટિંગ ઇઝ એન આર્ટ ઓફ રેકોર્ડિંગ, ક્લાસિફાઈંગ એન્ડ સમરાઇઝિંગ
in a significant manner and in terms of money, transactions and events which are in part at least of a financial character and interpreting the result thereof. આ એક ડેફિનેશન્સ તમારા બુકની અંદર લખવી બી પડશે 2 વાર, ત્યારે તમને યાદ રહેશે. અને હું થોડું તમને સમજવાની ટ્રાય કરું. તો પહેલાં તો અકાઉન્ટ જે છે એ કોઈ સાયન્ટિફિક સબ્જેક્ટ ન કહેવાય. ઓકે, ઇટ્સ નોટ લાઈક ફિઝિક્સ, કેમેસ્ટ્રી, એની જેવું નથી કે જ્યાં ફોર્મ્યુલાઝ ને એક્સપેરિમેન્ટ ને લેબ ને એવું બધું આવે, બરાબર. Accounting is an art. Art means different person have can their own, creativity in presenting the accounts. No doubt, there are some rules of debit, credit that we will discuss later on. But basically, account જે છે આર્ટ કહેવાય. તમે 10 બિઝનેસમેનની શોપ ઉપર વિઝિટ કરો તો you will find that all 10 businessmen are maintaining their books of accounts in a different way. તો એ લોકોની યુનિક સ્ટાઇલ અને એની ક્રિએટિવિટી ઉપર વયું છે. સો અકાઉન્ટિંગ ઇઝ એન આર્ટ. અકાઉન્ટ્સની અંદર બેઝિકલી 3 સ્ટેપ છે: રેકોર્ડિંગ, ક્લાસિફાઈંગ એન્ડ સમરાઇઝિંગ. આ 3 સ્ટેપ અકાઉન્ટ્સની અંદર છે. સો અકાઉન્ટિંગ ઇઝ એન આર્ટ ઓફ રેકોર્ડિંગ, ક્લાસિફાઈંગ એન્ડ સમરાઇઝિંગ ઇન સિગ્નિફિકન્ટ મેનર, એટલે કે એપ્રોપ્રિએટ મેનર, એન્ડ ઇન ટર્મ્સ ઓફ મની, એટલે કે જે મોનેટરી ટર્મ્સની અંદર હોય છે, ટ્રાન્ઝેક્શન્સ એન્ડ ઇવેન્ટ્સ. આ મેઇન છે. અકાઉન્ટ્સ એટલે શું? ટ્રાન્ઝેક્શન્સ બિઝનેસની અંદર થતા હોય. ટ્રાન્ઝેક્શન મીન્સ એક્સચેન્જ ઓફ ગુડ્સ ઓર સર્વિસ અગેન્સ્ટ મની. એનું રેકોર્ડિંગ કરવાનું, એનું ક્લાસિફિકેશન્સ કરવાનું અને એનું સમરાઇઝેશન્સ કરવાનું. ઓકે, જે ફાઇનાન્શિયલ કેરેક્ટરના હોવા જોઈએ. એન્ડ ઇન્ટરપ્રિટિંગ ધ રિઝલ્ટ ધેર ઓફ. આખી પ્રોસેસ જે છે એની પાછળનું ઓબ્જેક્ટિવ શું છે? તો કે ટુ ગેટ ધ રિઝલ્ટ. કોઈ પણ બિઝનેસમેન્સ અકાઉન્ટ્સ લખતો શું કામ હોય? હી ઇઝ રાઇટિંગ બુક્સ ઓફ અકાઉન્ટ્સ ટુ નો ધ રિઝલ્ટ ઓફ હિઝ બિઝનેસ. કેટલું પ્રોફિટ લોસ થયું એ જાણવા માટે એકાઉન્ટ્સ લખતો હોય. તો આ આખી પ્રોસેસ જે છે અકાઉન્ટની, જેની અંદર રેકોર્ડિંગ, ક્લાસિફાઈંગ અને સમરાઇઝેશન્સ. રેકોર્ડિંગ એટલે બેઝિક, માની લો પરચેસ થતું હોય અલગ અલગ દિવસે તો એનું રેકોર્ડિંગ. પછી એનું ક્લાસિફિકેશન્સ એટલે મંથ વાઇઝ તમે એનું ક્લાસિફિકેશન્સ કરો. અને સમરાઇઝેશન્સ, આ ખાલી એક બેઝિક આઈડિયા આપું છું. સમરી એટલે આખા વર્ષની તમે સમરી પ્રિપેર કરો કે ઇન ધ હોલ યર હાઉ મચ ઇઝ પરચેસ, એવી રીતના હાઉ મચ ઇઝ સેલ્સ, વોટ આર ટોટલ એક્સપેન્સ, ટોટલ ઇન્કમ્સ. આ બધા ઉપરથી એક કન્ક્લુઝન્સ નીકળશે. દેટ કન્ક્લુઝન્સ વી કેન સે રિઝલ્ટ. અને રિઝલ્ટ્સ કેન બી પ્રોફિટ ઓર ઇટ કેન બી લોસ, બરાબર છે. તો અકાઉન્ટ્સનું મેઇન કામ જે છે એ એક વર્ષની અંદર પ્રોફિટ લોસ કેટલું થયું એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. એના માટે આખી પ્રોસેસ જે છે એ આપણે ફોલો કરશું. એન્ડ દેટ વી વિલ ડિસ્કસ ઓર વી વિલ લર્ન સ્લોલી, બરાબર છે. There are other definitions also given by American this Standard Council. આ એક ડેફિનેશન્સ પણ અત્યારે તમારે ખાલી આ એક જ ડેફિનેશન્સ જે છે એ લર્ન કરવાની છે, બરાબર. ઇફ ઇટ ઇઝ આસ્ક ટુ રાઇટ ડિફાઇન અકાઉન્ટિંગ તો તમારે આ ડેફિનેશન્સ લખવાની છે. ઓકે, ચલો આ એક પાર્ટ મેં તમને સમજાવ્યો, દેટ ઇઝ ડેફિનેશન. હવે તમે જો આ ફાઇનાન્શિયલ કેરેક્ટર જે છે એ પાર્ટ તમે તારે સ્કીપ કરજો. હું 3 પાર્ટ આ ચેપ્ટરમાંથી નોર્મલી કરાવતો છું. એક ડેફિનેશન્સ, પછી ઓબ્જેક્ટિવ, એડવાન્ટેજીસ અને લિમિટેશન્સ. હવે તમે નેક્સ્ટ પાર્ટ તમે જુઓ, દેટ ઇઝ ઓબ્જેક્ટિવ. તમે અકાઉન્ટ્સ લખવાનું શરૂ કરો, સમજવાનું શરૂ કરો એ પહેલાં તમારા માઇન્ડમાં શું ક્લિયર હોવું જોઈએ? વોટ આર ધી ઓબ્જેક્ટિવ્સ ઓફ મેન્ટેનિંગ બુક્સ ઓફ અકાઉન્ટ્સ ઓફ એની બિઝનેસ. ઓકે, ઓબ્જેક્ટિવ મીન્સ ધ પર્પઝ. તમે કંઈ પણ કરતા એની પાછળ પર્પઝ હોય કે નહીં. ફોર એક્ઝામ્પલ, તમે અત્યારે સ્ટડી કરો છો તો દેર ઇઝ અ પર્પઝ, દેર ઇઝ અ રીઝન બિહાઇન્ડ દેટ કે યુ વોન્ટ ટુ ગ્રો, યુ વોન્ટ ટુ ડેવલપ યુઅર સેલ્ફ, બરાબર. તમારે કેરિયર બનાવવી છે, પ્રોફેશનલ્સની અંદર જવું છે, એ સ્ટડી વગર કાંઈ પોસિબલ નથી. યસ ઓર નો? સો યુ હેવ ઓબ્જેક્ટિવ્સ. ઓકે, કે ભાઈ કંઈક કરવું છે તો એની પાછળ તમારો આ ઓબ્જેક્ટિવ્સ છે. એવી રીતના અકાઉન્ટ્સ લખવા પાછળ બી આપણે ઘણા બધા ઓબ્જેક્ટિવ્સ હોય. એમાં મેઇન ઓબ્જેક્ટિવ્સ જે છે તમને સમજાવું તો ફર્સ્ટ ઓબ્જેક્ટિવ ઇઝ પરમનન્ટ રેકોર્ડ. See, in accounting, transactions and events are recorded in written form. These records are kept either in form of books or recorded in computer on permanent basis. અકાઉન્ટ્સનું મેઇન પહેલું ઓબ્જેક્ટિવ જે છે કે બિઝનેસની અંદર કંઈ પણ મેટર થતી હોય એનો તમારી પાસે પરમનન્ટ રેકોર્ડ હોવો જોઈએ. એક તો ઇટ ઇઝ કમ્પલસરી બાય ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, કારણ કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ ગમે ત્યારે તમને હેરાન કર્યા કરે જો તમે પ્રોપર અકાઉન્ટ્સ ન રાખતા હોય. ગમે ત્યારે ગમે બિલ્સ ને એવું માંગે. તમારા સપ્લાયર્સ કસ્ટમરની સાથે કંઈ પણ
કોરસ થયું હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોય, તો તમારી પાસે રેકોર્ડ હોય તો દેટ રેકોર્ડ વિલ બી વેરી વેરી યુઝફુલ. સો અકાઉન્ટિંગનું પહેલું ઓબ્જેક્ટિવ જે છે રેકોર્ડ. તમે આજથી 4-5 વર્ષ પહેલાં માની લો મશીનરી લીધી હોય તો એટ વોટ પ્રાઇસ દેટ મશીનરી વોઝ પરચેઝ, એનો એક્સપેન્સ કેટલો થયો હતો, એનું ઇન્સ્ટોલેશન ચાર્જ કેટલું થયું હતું, આવી કોઈ પણ ઇન્ફોર્મેશન્સ તમને જોતી હોય તો એ અકાઉન્ટ્સના રેકોર્ડ્સ ઉપરથી આપણને તરત મળી જાય. બરાબર છે. સેકન્ડ, to know the effect of each transaction. Each transaction has its effects on overall profitability or economic condition of business. Thus, accounting helps in obtaining this information. This is discussed subsequent. આ બધી વસ્તુ ડિટેલથી આપણે આગળ જતાં સમજવાની છે. Third, to know influential factor. The information of factors affecting profit, loss, as well as economic condition of business can be obtained by preparing account. This objective plays a vital role in preparations of accounts. કયા ફેક્ટર્સ જે છે ઇન્ફ્લુએન્શિયલ છે? ઇન્ફ્લુએન્શિયલ મીન્સ પોઝિટિવલી નેગેટિવલી કયા ફેક્ટર્સ બિઝનેસની પ્રોફિટ્સને અફેક્ટ કરતા હોય એ એક તમને આમાંથી જાણવા મળે શેનાથી અકાઉન્ટ્સ મેન્ટેન કરતા હોય તો. ફોર્થ, ટુ ડિટરમાઇન ટેક્સ લાયબિલિટી. વી નો દેટ એવરી બિઝનેસમેન હેઝ ટુ પે ટેક્સ. તો હાઉ મચ ટેક્સ ઇઝ ટુ બી પેડ એ તમે જો. જનરલી ધ ટેક્સ લાયબિલિટી ઇઝ ડિટરમાઇન્ડ ઓન ધ બેઝ ઓફ પ્રિપેર્ડ અકાઉન્ટ્સ. ધ બર્ડન ઓફ ટેક્સ ઇઝ ડિટરમાઇન્ડ ઓન ધ બેઝ ઓફ income of a taxpayer. Therefore, the objective to prepare accounts is to determine tax liability. તમારે ટેક્સ કેટલો પે કરવાનો તો કે તમારી જેટલી ઇન્કમ હોય એટલો. ઇન્કમ કેટલી થી કેમ ખબર પડે? તમે ગવર્મેન્ટ એમ કહો મારી ઇન્કમ 2 લાખ છે તો એમ ગવર્મેન્ટ માની જાય? યુ હેવ ટુ પ્રૂવ okay, your income is 2 lakh or 5 lakh or 10 lakh or 20 lakh yearly income. અને એ તમારે તમારા અકાઉન્ટ્સ જે છે બુક્સ ઓફ અકાઉન્ટ્સ એનાથી પ્રૂવ કરવાનું છે કે ભાઈ મારી ઇન્કમ જે છે આટલી થઈ એટલે મારે આટલો ટેક્સ પે કરવાનો છે. બરાબર. ટુ નો ક્વોન્ટમ દેટ ઇઝ સાઇઝ ઓફ પેએબલ્સ. ઇન બિઝનેસ ઇન પ્લેસ ઓફ કેશ ટ્રાન્ઝેક્શન્સ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન્સ આર ઓલ્સો મેડ. For example, purchase of raw material on credit. However, this payment is to be made in future. Till the non-payment of this transaction, it is treated as liability. Liability એટલે તમે જ્યાં સુધી પે ન કરો ત્યાં સુધી liability ગણાય. At the end of year, what is quantum of liability can be ascertained. કે ભાઈ દરેક બિઝનેસમેનને કેટલા પે કરવાના છે અલગ અલગ સમયે એ સાઇઝ જે છે એની એ આપણને ખબર પડે કેટલી અમાઉન્ટ્સ આપણે પે કરવાની છે. સિમિલરલી ઓકે, ટુ નો ધી ક્વોન્ટમ્સ ઓફ રિસીવેબલ. આપણા કસ્ટમર્સ પાસેથી કેટલી અમાઉન્ટ્સ આપણને મળવાની છે દેટ ઇઝ કોલ્ડ રિસીવેબલ. તો એ રિસીવેબલ બી આપને અકાઉન્ટ્સ ઉપરથી ખબર પડશે. દેટ ઇઝ અનધર ઓબ્જેક્ટિવ. 7, ટુ મેજર પ્રોફિટેબિલિટી ઓફ બિઝનેસ. બિઝનેસનું મેઇન ઓબ્જેક્ટિવ ઇઝ વોટ? ટુ અર્ન પ્રોફિટ. ધ સિગ્નિફિકન્ટ ઓબ્જેક્ટ ઓફ અકાઉન્ટ ઇઝ ટુ મેજર અર્ન પ્રોફિટ ઓર ઇન્કર્ડ લોસ ફોર રિસ્પેક્ટિવ પીરિયડ. ધ મેજરમેન્ટ ઓફ પ્રોફિટેબિલિટી ઇઝ મેડ અવેલેબલ બાય અકાઉન્ટિંગ. કોઈ પણ બિઝનેસમેનને તમે પૂછો કે વોટ ઇઝ યોર ઓબ્જેક્ટિવ ઓફ ડુઈંગ બિઝનેસ, બિઝનેસ કરવા પાછળનો ઓબ્જેક્ટિવ શું? એક જ આન્સર આવે, મારે પ્રોફિટ કમાવો છે. હવે પ્રોફિટ્સ કેટલો છે એના માટે તમારે અકાઉન્ટ્સ રાખવા જ પડે તો જ આપને ખબર પડશે. ઓકે, ટુ નો ઇકોનોમિક સ્ટેટસ ઓફ બિઝનેસ. એટ ધી એન્ડ ઓફ ધ યર વોટ ઇઝ સાઇઝ ઓફ લાયબિલિટીઝ, અસેટ્સ એન્ડ રિસીવેબલ. આ બધી વસ્તુ આપણે ડિસ્કસ કરશું સબસિક્વન્ટલી આની પછીના લેક્ચરમાં કે એની પછીના લેક્ચર્સમાં. તો લાયબિલિટીઝ એટલે પેએબલ્સ કેટલી છે, અસેટ્સ એટલે તમે હાઉ મચ યુ ઓન, હાઉ મચ ઇઝ યોર રિસીવેબલ. આ બધા ઉપરથી જે છે ઇકોનોમિક સ્ટેટસ ઓફ બિઝનેસ વિલ બી ડિટરમાઇન. તમને સ્ટેટસ વર્ડથી તો ફેમિલિયર છો તમે, બરાબર? ફેસબુકમાં સ્ટેટસ આવે, વોટ્સઅપમાં સ્ટેટસ આવે, બરાબર છે? બટ આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ ધેટ સ્ટેટસ. બિઝનેસ સ્ટેટસ મીન્સ વેર ધ બિઝનેસ સ્ટેન્ડ. ઓકે, તો એના માટે બી અકાઉન્ટ્સ જે છે એ આપણે લખતા હોય. એન્ડ લાસ્ટ વન, ટુ ડિટેક્ટ એન્ડ અવોઇડ એરર્સ એન્ડ ફ્રોડ્સ. બિઝનેસ તમે કરતા હો તો દેર ઇઝ અ પોસિબિલિટી ઓફ એરર, દેર ઇઝ અ પોસિબિલિટી ઓફ ફ્રોડ. ફ્રોડ મીન્સ એની error committed with intentions, that is called fraud. Okay, so by investigating prepared accounts, financial mistakes or crime can be traced out. અહીંયા આપણે ફાઇનાન્શિયલ મિસ્ટેક્સ કે ક્રાઇમની વાત કરી છે, મર્ડર મારામારીની વાત નથી કરતા. તો આવા કોઈ પણ ફાઇનાન્શિયલ ક્રાઇમ હોય એ અકાઉન્ટ્સથી તરત જ તે જે છે એ રેકગ્નાઇઝ થઈ શકે. ઓકે, અકાઉન્ટિંગ હેલ્પ્સ ટુ પ્રિવેન્ટ સચ કાઇન્ડ ઓફ undesirable event. Accounting maintain indirect control to avoid errors and frauds.
So these are the objectives of preparing accounts. Okay friends, now as I said કે હું એક બે વિડીયો તમને પોસ્ટ કરીશ, એટલે આ વિડીયો લેક્ચર્સ હું એન્ડ કરું છું. તમારે ઓવરઓલ તમે જુઓ તો યુ હેવ ટુ રિપીટ ટુ થિંગ્સ, ડેફિનેશન્સ ઓફ અકાઉન્ટિંગ એન્ડ ઓબ્જેક્ટિવ્સ. હું જે તમને કરાવું છું એની ઉપર જ ફોકસ કરજો, અમુક વસ્તુ જે નથી કરાવતો એ તમે સ્કીપ કરજો તમારે. ઓકે, ચલો, થેન્ક યુ વેરી મચ.